વાર્તા છે. વાર્તાનું નામ છે એક હતો કૂતરો. શું નામ છે? એક કૂતરાને એક પરિવારે પાળે તો. ઘરે આપણે કૂતરો પાડીએ ને એમ એને પાડે તો, અને એને રોજ ખાવાનો રોટલો આપે તો કૂતરાનું પેટ ભરાય નહીં. કૂતરું કે કોઈ મહેમાન આવે ને પછી સારી સારી વાનગીઓ બને ને તો આપણને ખાવાની મજા પડી જાય. એક વખત એવું બન્યું કે ત્યાં ઘરે મહેમાન આવે, અને મહેમાન આવે ને એટલે બધા 32 જાતના પકવાન ને 56 જાતના ભોગ ને બધું જાત જાતનું ત્યાં બનાવ્યું. અને કૂતરો રાહ જોઈને બેઠો હતો કે બધું ખાઈ લે પછી વધે એટલે આપણું જ બધું છે. તો બધાએ ખાધું અને પછી જે વધ્યું ને એ બધું કૂતરાને નાખ્યું. તો કૂતરાને તો મજા પડી ગઈ, બધું એક જ દિવસમાં આટલું બધું મળે, આપણને બધું સારું સારું ખાવાનું મળે, ગુલાબજામુન ને બધું, બેસું ને બેસું બધું કેવું ખાઈ દઈએ. તો કૂતરાએ બરાબર દબાઈ અને બધું ખાઈ ગયો. રોટલો બોટલો ખીર બીર બધું પી ગયો ને પેટ એકદમ ટાઈટ થઈ દીધું. અને હારું બધું ખાઈ ગયો પછી શું થાય? પેટમાં ગડબડ થાય ને. કૂતરો પછી એને પેટમાં દુખ્યું બરાબર, તો કૂતરો આડવા માંડ્યો અને બીમાર પડી ગયો. બધા ઘરવાળા એને ક્યાં લઈ ગયા? પછી કૂતરાના ડોક્ટર જોડે દવાખાને લઈ ગયા. ડોક્ટરે બરાબર ચેક કર્યું, એ ડોક્ટરને ખબર પડી કે આ શું તકલીફ છે, કૂતરું બરાબર ખાઈ ગયું છે. એને શું કર્યું? દવાની બોટલ આપી કે આ દવા કૂતરાને ઘેરે જઈને પીવડાવ્યું. તો સારું, બધા ઘરે ગયા. પછી કૂતરાને બધા 2-4 ભાઈઓ હતા તો તે 2 જણા પગ પકડ્યા, પેલા 2 જણા પગ પકડ્યા, અને પછી કૂતરાનું મોઢું પકડ્યું અને દવા પીવડાવવાનો ટ્રાય કરે. કૂતરો પીવે. કૂતરો તો બરાબર આમ હાથ પગ હલાવી અને છટકીને ભાગ્યો શેરી. તો બધા એની પાછળ ભાગ્યા અને પાછો પકડી લાયા. પાછો એને પકડે, પૂંછડું પકડે, એના પગ પકડે, મોઢું પકડે, પાછો દવા પીવડાવવાનો પ્રયત્ન કરે. તો કૂતરો પીવે નહીં, હું ના પીવે એમ કરીને કૂતરો નાહી જાય. અને વારે ઘડી એને પકડી લાવે અને પાછો પગ પકડે, હાથ પકડે, મોઢું પકડે અને કૂતરો જબરજસ્તી દવા પીવડાવવાનો ટ્રાય કરે. તો કૂતરો પીવે નહીં, કૂતરો નાહી જાય. તો આવી બધી ધમાચકડી ચાલતી હતી ને, એમાં કૂતરાનો પગ વાગ્યો કે કોકના હાથમાંથી બોટલ છૂટી ગઈ, બોટલ પડી ગઈ નીચે અને ફૂટી ગઈ. બધી દવા વેરાઈ ગઈ. હવે બધા કે હવે શું, બધી દવા તો વેરાઈ ગઈ. તો બધા પછી કૂતરાને છોડી દીધો અને પછી બધા બેસી ગયા એક બાજુ. પછી કૂતરાએ શું કર્યું? થોડી વાર થઈ ને એટલે ધીમે રહીને આવ્યો અને પછી બધી દવા ચાટી ગયો. બધી દવા ચાટી ગયો એટલે કૂતરાને દવા એની પેટમાં દુખતી એની જ હતી, એને મટી પણ ગયું. એટલે કૂતરાને દવા પીવી એવી નહોતું, પણ કૂતરાને દવા પીવડાવવાની જે પદ્ધતિ હતી એનાથી વાંધો હતો કે હું એ રીતે ના પીવું તો કરી જમીન પર ચાટીને પીવું. એટલે આપણે પણ કશું તૈયાર કરતા હોય ને તો આપણી જે પદ્ધતિ હોય એ જો બરાબર હોય તો આપણું મગજ તરત એક્સેપ્ટ કરી લે અને તૈયાર કરે. જેમ કે ઘડિયા તૈયાર કરવા હોય તો તમે શું કરો છો? જેમ કે 12નો ઘડિયો તૈયાર કરવો હોય તો 12 લખી દો, પછી 1 2 3 4 એમ લખી દો, પછી પેલું એમ કરી લખો. એટલે એવી રીતે ઘડિયા તૈયાર થાય નહીં. એની જો યોગ્ય પદ્ધતિથી તૈયાર કરવામાં આવે તો ઘડિયા આપણને કડકડાટ યાદ પણ રહે અને મજા આવે. બરાબર? તો આપણે એની જે ભણવાની પદ્ધતિ છે એ પદ્ધતિ પ્રમાણે આપણે ભણવું જોઈએ. બરાબર?